આજે વરે જ્યારે હું કોલેજ પહોંચ્યો ને ત્યારે ખબર પડી કે આજે તો પ્રેઝન્ટેશન છે. પછી હું બાકી બધા ગ્રુપ આપતા હતા પ્રેઝન્ટેશન, હું શાંતિથી જોતો હતો. મને પ્રેઝન્ટેશન ને છત્રીનો આંકડો, આપને હું કઈ બોલતા ફાવતું નથી. આપને ખાલી એક જ વસ્તુ ફાવે, કેન્ટીનમાં બેહીને શાંતિથી નાસ્તો કરવાનો. નાસ્તા સિવાય આપણો કે ઉધાર થવાનો હોય નહીં. પછી હવે 12 વાગે છૂટી ગયા હતા કોલેજથી ને બેહી ગયા બસમાં બેઠા બેઠા રાહ જોતા તો ક્યારે ઘર આવે. હું જેવો ઘરે ભેગો એ ભેગો તમને ગામમાં મોકલી દીધો વસ્તુ લેવા. હજી હું ચાલુ બાઈકે વિડીયો લઉં ને એક દી મારા ટાટિયા ભાંગી જવાના હે. ગોથું જ ખાઈ જો રહી ગયા, બાકી હમણાં ખાટકી જ જાત. કોલેજથી છૂટીને મને ડાયરેક્ટ માવો લેવા મોકલે છે. માણસને બપોરના 3 વાગે માવાની શું જરૂર પડી છે? માવો તો દઈ દીધો ઘરે, પછી એમ બધે વયા ગયા ગામમાં ચક્કર મારવા. બોલવામાં ચક્કર મારતા મારતા છેક અનળગઢ પોગી ગયા. અને પાછું એ ખબર નથી અમે અહીંયા શું કામ આવ્યા અને શું કરવા આવ્યા. હવે અનળગઢ થી પાછા આવતી વખતે અમે બધે આવી ગયા એલિયન ચીલી કેફેમાં નાસ્તો કરવા. બધાને બહુ ભૂખ લાગી નહોતી એટલે માપે માટે થોડું થોડું બધે મગાવ્યું છે ને જી ભાવી ખેંચી જ લ્યો. હવે રાત તમે બધે ચાલુ કરી નાખ્યું બેડમિન્ટન રમવાનું. ફાવતું નથી તો કંઈક ફાફા મારી તો હી જો થઈ ગયું ને પૂરું.